તો મિત્રો આજે રાઈડ નથી કરવાની. આજનો આ વ્લોગ ખાસ ગાય અને એક ખૂંટ છે અને ઘોડાને પાર્ટી પ્લોટની અંદર દોડાવવાનો હેતુ છે. સરસ મજાનું વાતાવરણ છે અને આજે થોડું એવું વરસાદી વાતાવરણ સાથે જો કુકડો અમારો રોકી આવકારે છે. કાળું થોડું બોલે છે. હરેશભાઈ જેની વાડી છે. નવા મહેમાનની હારોહાર હળો રોકે પકડાવ. લઈ જાઓ લઈ જાઓ. તો આ પાર્ટી પ્લોટ અને એની અંદર બધા પશુઓ આજે ખુલ્લા વિચરણ કરશે અને આમ ઘાસ પણ સરસ મજાનું થઈ ગયું છે. એકવાર કાપી નાખ્યું છે પણ છતાંય ઉગાવો થોડો સારો છે અને એકદમ પેક જગ્યા છે. રાજલને આ ઘાસમાં આરોટો મારવું ખૂબ પસંદ છે. જ્યારે પણ એને પાર્ટી પ્લોટમાં ખુલ્લી મૂકીએ ત્યારે એ આરોટો તો અવશ્ય લે. વધારે વાર ક્યારેક લે, મજા આવે. આખી ફરી ગઈ છે. આરોટાથી અશ્વને ખૂબ આનંદ આવે, ખૂબ મજા આવે. થોડી વાર પછી અમે ગજાવરને પણ લઈ આવશું. મા દીકરો બેય પછી આખા પાર્ટી પ્લોટમાં દોડાદોડ કરશે. સાથે ગાય અને ખૂંટને કદાચ આ એક બે ગાય આજે પહેલી વખત આવી છે તો થોડું એવું એને નવું લાગશે પણ અહીંયા સેટ થઈ જશે. એટલે ધાબડિયા વાતાવરણમાં બધા ખૂબ મજા કરે. જુઓ તમે. વાયા દોડી ગાયું. એ વિડીયોમાં એવું મસ્તીનું હા. ગાયું આવે.
હા ડેલો બંધ કરજો. હવે ગજાવરને લઈ જાય છે ધીમે ધીમે, એટલે એ પણ આજે ખુલ્લામાં મોજ કરશે. રાજલ, એ રાજલ, હાલે ઘોડે હાલે. હા બેટો રાજલ, હાલ. હા હા તબાસ બેટો. હા ચલા. હા દોડ. ખૂટીઓ આવે. તો મિત્રો હવે ચોમાસાની શરૂઆત થઈ છે, એટલે મોટા ભાગના જે દુજાણા નથી એ બધા ઢોર અહીંયા રહે. અને ઘોડી ભેગો વછરોય પહેલાં અહીંયા જ રહેતો, પણ હવે શું છે કે હવે વછરો થોડો મોટો થઈ ગયો છે, એટલે એને ઘોડીને મેળ ન આવે. એટલે એક દિવસ ઘોડી એક દિવસ વછરો એ રીતે આટલી મોટી લોન છે, લોન ખાધા રાખે. હજી થોડીક નાની છે, હમણાં એકવાર કાપી એટલે, પણ થોડી મોટી લોન થઈ જાય એટલે આખો દી અને પાણીની વ્યવસ્થા એ કરેલી હોય. એ ઢોર બધા છે, જનાવર એ બધા પાણી પી લે. અને એક વખત જે આપણી કાતરી આવે છે એ નેપિયર ઘાસ એ પણ નાખવામાં આવે, એટલે અહીંયા ઢોરનું બધાનું મન પોરોવાઈ રહે. ઝાડવા છે, ઝાડવાની નીચે ઓથ મળી રહે. એક ખૂણામાં એક જગ્યા છે કે ત્યાં ઘણો બધો છાંયો હોય, એટલે કે વરસાદ આવે તો ત્યાં એ બાજુ એ રહી જવાય. એટલે એ બધી પ્રકારની વ્યવસ્થા સાથે
અહીંયા પશુઓને ખૂબ મોજ આવે. હજી ગજાવરને અમે પાછા લઈ જઈએ છીએ, એ તમને આગલા વિડીયોમાં બતાવું. ના એ ભૂલાઈ ગઈ. હા હાલે ઈ તો જો. બસ લે આવું કરવાનું છે. ઘોડા ઘોડા રાજન રાજન બસ બેટો બસ ખાઓ નિરાતે ખાઓ. તો મિત્રો બીજા બધાના બ્લોગ કરતાં અમારું થોડુંક કંઈક અલગ હશે. હું જાજુ બહુ બોલતો નથી, આપણે જોવાનો આનંદ કરવાનો. તો ફરીથી આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બહુ જાજો સમય ન થયો, તમે ઘણું બધું નવું પણ જોયું હશે. તો એ સાથે ખાધું પીધું અને રાજ કર્યું. અત્યારે જોગાણ ચાલુ છે, કોડીને પાર્ટી પ્લોટની અંદર છે, તો ત્યાં જોગાણ આપી અને અમે પણ હવે ઘરે જઈશું. તો ફરીથી કદાચ અઠવાડિયા પછી વળી પાછા 4-5 દિવસની અંદર કે જ્યારે સમય મળે ત્યારે વ્લોગ બનાવતો રહીશ અને સારી સારી માહિતી અને નવી વસ્તુઓ હોય તમારા સુધી પહોંચાડતો રહીશ. તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવી હોય તો કરી શકો છો, જય સાકરિયા. અને બસ ઇન્સ્ટાગ્રામ ઉપર આરજે જઈ, ફેસબુક પર પણ આરજે જઈ, એક નાની એવી પબ્લિસિટી છે ને આપણે બધું કંઈક અલગ અલગ મૂકતા હોય છે. તો એ જોજો, આનંદ કરજો. જય હો.